જે હાર્દિક પટેલના ઉપવાસનો આજે 19મો દિવસ પ્રશાંત ભૂષણ હાર્દિકની મુલાકાત લેશે. ધાર્મિક સંસ્થાના આગેવાનો હાર્દિકની મુલાકાત લઈ શકે છે. પારણા માટેના પ્રયાસો તેજ કરાશે. આપને જણાવી દઈએ કે હાર્દિક પટેલ જે રીતે ઉપવાસ પર અડગ છે, પોતાના ઉપવાસને છોડવા નથી માંગતા. તે સમયે હવે એક બાદ એક રાજકીય નેતાઓ હોય કે પછી દિગ્ગજો હોય, તે તમામ તેની પાસે આવી અને તેને પારણા કરવાની સલાહ આપી રહ્યા છે. ત્યારે આજે પ્રશાંત ભૂષણ પણ હાર્દિક પટેલને મળવાના છે તેવી વાત સામે આવી રહી છે. ત્યારે ધાર્મિક સંસ્થાઓના આગેવાનો પણ હાર્દિક પટેલની મુલાકાત લઈ શકે છે. હાર્દિક પટેલને પારણા કરાવવા માટેની કવાયત તેજ કરવામાં આવી છે. સમગ્ર પાટીદાર સમાજ અને તેના સાથે જ સંકળાયેલા કેટલાક આગેવાનો અને કન્વીનર્સ જે હવે હાર્દિક પટેલને ઉપવાસ આંદોલન છોડી સરકારને જવાબ આપવા માટે સક્ષમ રહેવાનું જણાવવામાં આવી રહ્યું છે. હાર્દિક પટેલ પારણા કરશે કે કેમ, થોડી જ વારમાં પાસની પત્રકાર પરિષદ છે. તેઓ શું જણાવે છે, શું રણનીતિ ઘડી છે તેઓએ, ધાર્મિક સંસ્થાઓની વાત શું હાર્દિક માનશે કે કેમ, આજે હાર્દિક પટેલ પારણા કરી લેશે કે કેમ, તે તમામ સવાલો હજુ પણ યથાવત છે. અને આ સમગ્ર મુદ્દે વધુ વિગત મેળવીશું મયુર પાસેથી. મયુર, સતત અપડેટ્સ આપી રહ્યા છે અમને, અને હાર્દિક પટેલ જ્યાં ઉપવાસ છાવણી છે ત્યાં સીધા તેઓ ઉપસ્થિત છે. ત્યારે મયુર, જણાવશો કે હવે એક બાદ એક મુલાકાતનો દોર વધી રહ્યો છે અને તમામનો પ્રયત્ન એ જ છે કે હાર્દિક પટેલ પારણા કરી લે. ત્યારે આજની મહત્વપૂર્ણ બાબત જે સામે આવી રહી છે કે હાર્દિક પટેલ પારણા કરી શકે છે, કારણ કે જે રીતે કવાયત તેજ થઈ છે, શું છે હકીકત અને શું વધુ માહિતી મળી રહી છે ત્યાંથી? જી બિલકુલ, ખ્યાતિ, હાર્દિક પટેલની ઉપવાસનો આજે 19મો દિવસ છે અને 19મા દિવસે ધાર્મિક સંસ્થાઓ જે રીતે મધ્યસ્થી માટે આવેલી છે, ખાસ કરીને ધાર્મિક સંસ્થાઓની હાર્દિકને વિનંતી હતી કે તે વહેલામાં વહેલી તકે પારણા કરી લે અને તેમના જે આંદોલનના જે મુખ્ય ત્રણ તેમની માગણીઓ છે તે અંગે આ ધાર્મિક સંસ્થાઓ છે તે સરકારને રજૂઆત કરશે અને તેમનું યોગ્ય નિરાકરણ લાવવાનો જે પ્રયાસ છે તે આ ધાર્મિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે. અને તે જ મામલે હવે જે રીતે હાલ આગળ વધી રહેલો છે, સમગ્ર માહોલ જે રીતનો બનેલો છે, તો કહી શકાય કે હવે હાર્દિક પટેલે આજે આ ધાર્મિક સંસ્થાઓ દ્વારા જે પારણા છે તે થઈ શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહેલી છે. સાથે જ જો વાત કરીએ તો ધાર્મિક સંસ્થાઓ જે મુખ્ય ધાર્મિક સંસ્થાઓ છે તેની એક બેઠક પણ મળેલી છે અને ત્યારબાદ પાસની એક પ્રેસ થશે. ગીતાબેન આપણી સાથે છે. ગીતાબેન, ક્યાં સુધીની અંદર હાર્દિક પટેલના જે પારણા છે તે થઈ જશે? હજુ અમારી પાસની મીટિંગ ચાલી રહી છે અને મીટિંગ પત્યા પછી પ્રેસ દ્વારા આપને માહિતગાર કરીશું કે શું શું અમારા આગળના કાર્યક્રમો છે. ધાર્મિક સંસ્થાઓની પણ એક બેઠક મળવા જઈ રહેલી છે સોલા ખાતે, અને તમારી પ્રેસ કોન્ફરન્સ પૂર્ણ થાય ત્યારબાદ તે લોકો પણ મીડિયાને સંબોધન કરશે, તો કેવા પ્રકારે આગળનું જે આંદોલન છે હવે ચાલશે? બિલકુલ સાચી વાત છે. કાલે અમારા સમાજના અગ્રણીઓ આવ્યા હતા અને હાર્દિકભાઈને સમજાવવાની કોશિશ કરી હતી. હાર્દિકભાઈએ સમય માંગ્યો હતો અને આજે એમની પણ એક મીટિંગ ચાલી રહી છે અને અમારી પણ મીટિંગ ચાલી રહી છે. અમે પણ ઈચ્છીએ છીએ કે આનો સુખદ અંત આવે અને આનો જલ્દીથી જલ્દી હાર્દિકભાઈ પારણા કરી લે, કારણ કે કાલે પણ એમને સમય માંગ્યો હતો અને અત્યારે અમારા તાલુકા જિલ્લાના બધા કન્વીનરો આવી રહ્યા છે, એટલે બધા સાથે મળી અને મીટિંગ કરીને ટૂંક સમયમાં જ આપની સાથે પ્રેસ કરીને આપને અમારા મુદ્દાઓ છે એ જાહેર કરીશું. ત્રણ મુખ્ય માગણીઓ છે એ હવે કઈ રીતે પૂર્ણ કરવામાં આવશે, સરકાર પાસે કઈ રીતે એને પૂરી કરાવવા માટે પ્રેશર કરવામાં આવશે? બિલકુલ, અમારી જે મુખ્ય ત્રણ માંગણીઓ હતી કે પાટીદાર સમાજને અનામત મળે, ખેડૂતોનું દેવું માફ થાય, અલ્પેશ કથરિયા જેલ મુક્ત થાય, આ ત્રણ માંગો લઈ અને અમે ફરીથી તાલુકા જિલ્લા અને સભાઓ કરીશું, રેલીઓ કરીશું, મહિલા સંમેલનો કરીશું. જે પ્રકારે અમે છેલ્લા ત્રણ વર્ષથી લડી રહ્યા છીએ એ જ પ્રકારે ને એ જ તાકાતથી ફરીથી અમે અમારું આંદોલન શરૂ કરીશું. તો ચોક્કસ જે રીતે આંદોલન હવે આગળ વધશે અને જિલ્લા અને તાલુકા કક્ષા સુધી આંદોલનને લઈ જવામાં આવશે અને સભા અને રેલીઓ દ્વારા
જે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવશે, સરકાર પાસે પોતાની માગણીઓ મૂકવામાં આવશે અને આજે તેવી શક્યતાઓ હાલ વર્તાઈ રહેલી છે કે હાર્દિક પટેલ આજે પારણા કરી લેશે. ટૂંક સમયની અંદર પાસની જે પ્રેસ કોન્ફરન્સ છે તેનો પ્રારંભ થશે અને તેની અંદર પાસની જે કોર ટીમ છે તેના દ્વારા જાહેરાત કરવામાં આવશે કે હાર્દિક પટેલ ક્યાં સુધીમાં પારણા કરી લેશે અને તેમના જે આગામી જે કાર્યક્રમો છે તે કેવા પ્રકારના રહેશે તે અંગે મનોજ પનારા એક પત્રકાર પરિષદ છે તે યોજશે. ટૂંક જ સમયની અંદર જે મનોજ પનારા છે તે આ પત્રકાર પરિષદનો પ્રારંભ કરાવશે. મયુર, પ્રશાંત ભૂષણ આજે મુલાકાત લેવાના છે અને ખાસ કરીને કેટલીક અટકળો એવી પણ તેજ થઈ છે કે હાર્દિક પટેલ પારણા કરશે તે સમયે પ્રશાંત ભૂષણ ત્યારે ઉપસ્થિત રહેશે. જી બિલકુલ, આજનું જો હાર્દિક પટેલના નેશનલ લીડરની જો વાત કરવામાં આવે તો નેશનલ લીડરની અંદર પ્રશાંત ભૂષણ જે છે તે મુલાકાતે આવે તેવી શક્યતાઓ હાલ વર્તાઈ રહેલી છે અને તેમનું જે શેડ્યુલ છે તે પણ તે પ્રકારનું બનેલું છે તો તેમની પણ આવવાની જે શક્યતાઓ છે તે વર્તાઈ રહેલી છે. ત્યારે હાર્દિક પટેલના જે ઉપવાસના જે પારણા છે તે પહેલાં પ્રશાંત ભૂષણ તેમની મુલાકાત લે તેવી શક્યતાઓ હાલ વર્તાઈ રહેલી છે. મયુર, આભાર આપનો તમામ માહિતી બદલ. વધુ માહિતી માટે સતત આપના સંપર્કમાં રહીશું. તો આપે જોયું કે હાર્દિક પટેલને ઉપવાસ જામણીથી સીધા સંવાદદાતા મયુર અમારી સાથે જોડાયા અને તેમને જે રીતે માહિતી આપી છે, ગીતા પટેલ સાથે વાતચીત કરતા તેમણે સમગ્ર મુદ્દાને અત્યારે ખોલવાનો ક્યાંક પ્રયાસ કર્યો, પરંતુ બેઠકોનો દોર યથાવત છે, બેઠક ચાલી રહી છે. હાર્દિક પટેલ પણ વિચાર વિમર્શ કરી રહ્યા છે, કારણ કે એક બાદ એક સંસ્થાના અને અગ્રણીઓ દ્વારા જે ઉપવાસને છોડી દેવાય એટલે કે પારણા કરવા માટેની જે કવાયત તેજ કરાઈ છે ત્યાં ક્યાંક હવે હાર્દિક વિચાર કરી રહ્યો છે કે આખરે શું કરવું.